હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આમચૂર પાવડર એટલે કે કાચી કેરીનો પાવડર. ઘણી બધી રેસીપીને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આ આમચૂર પાવડર બજારમાંથી લઈ આવતા હોઈએ છીએ, પણ માર્કેટ કરતાં એકદમ ચોખ્ખો, સસ્તો અને એકદમ માર્કેટ જેવો આમચૂર પાવડર આપણે ઘરે બનાવીશું. તો ચલો મારી સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા આમચૂર પાવડર બનાવવા માટે એક મોટા વાસણમાં પાણી લઈશું. તેમાં 2 ચમચી મીઠું લઈશું. મીઠાને પાણીમાં સારી રીતના મિક્સ કરી લઈએ. મેં અહીંયા 500 ગ્રામ કેરી લીધી છે, તો તેને ધોઈને મેં બરાબર કોટનના કપડાથી કોરી કરી લીધી છે. તેને ઉપરથી કટ કરીને તેની છાલ કાઢી લઈશું. તમે આ આમચૂર પાવડર બનાવવા માટે ગમે તે જાતની કેરી લઈ શકો છો. આવી ફ્રેશ કેરી લેવી પણ જરૂરી નથી. ઝાડમાંથી નીચે ખરેલી કેરી હોય છે તે માર્કેટમાં સસ્તી મળતી હોય છે, તો તેમાંથી પણ આમચૂર પાવડર બનાવી શકાય છે. તો આ રીતના છાલ ઉતારીને આપણે મીઠાવાળું પાણી છે તેમાં ડુબાડી દઈશું. આમ આપણે બધી જ કેરીની છાલ ઉતારી લેશું. મિત્રો, આપણે બધી જ વસ્તુને ઘરે બનાવવાનો આગ્રહ એટલે રાખતા હોઈએ છીએ કે તે ચોખ્ખી, સસ્તી અને સાથે સાથે હેલ્ધી પણ બને છે. આ આમચૂર પાવડરને તમે 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકશો. જો તમે આ રીતના પાવડર બનાવશો તો આખું વર્ષ આમચૂર પાવડર બગડશે પણ નહીં. તો આ રીતના બધી કેરીની છાલ કાઢીને તેને મીઠાવાળા પાણીમાં ડુબાડી દીધી છે. હવે સ્લાઇઝરથી તેની ચિપ્સ પાડી લઈશું. આ રીતના પતલી પતલી ચિપ્સ કરીશું એટલે તે ઝડપથી સુકાઈ જાય. તો કેરીને આમ ફેરવતા જઈશું અને ચિપ્સ પાડી લઈશું. તો તેને પણ મીઠાવાળા પાણીમાં નાખતા જઈશું. આમ આછી ચિપ્સ કરવાથી તેને તડકે સૂકવશું એટલે તે ઝડપથી સુકાઈ જશે અને આનો પાવડર બનાવીએ ત્યારે મિક્સરમાં પણ સરસ પીસાઈ જશે. આને તમે ગાજર છીણવાની ખમણીથી તેનું છીણ કરીને પણ પાવડર તૈયાર કરી શકો છો. ચિપ્સ ગમે તેવી પડે, નાની મોટી કશો જ વાંધો નથી. તો બધી જ કેરીની ચિપ્સ પડી ગઈ છે. હવે તેને મીઠાવાળા પાણીમાં સરસ રીતના ધોઈ લઈશું. મીઠાવાળા પાણીમાં આ રીતના ધોવાથી તે સુકાય પછી પણ કાળી નહીં પડે. પછી તેને ચાળણીમાં નિતારી લેશું એટલે વધારાનું પાણી બધું નીતરી જશે. નિતારેલી ચિપ્સને એક કોટનના કપડામાં લઈ લઈશું અને પછી તેને આ કપડું વાળીને તેનાથી ચિપ્સને લૂછી લઈશું. તો તમે જોઈ શકો છો કપડું થોડું ભીનું થઈ ગયું છે. પછી આ ચિપ્સને પ્લેટમાં લઈ લઈશું. ચિપ્સને કોરી કરીને તેને તડકે આ રીતના કોટનનું કપડું પાથરીશું. તેમાં કોરી કરેલી કેરીને સૂકવી દેશું. આ રીતના છૂટી છૂટી સૂકવી દેશું. તો તમે જોઈ શકો છો 1 દિવસમાં તે કેટલી સરસ સુકાઈ ગઈ છે. આપણે તેને હજી 1 દિવસ તડકામાં સૂકવીશું એટલે તે સરસ સુકાઈ જશે. તો 2 જ દિવસમાં કેરી સરસ સુકાઈ ગઈ છે. અત્યારે તડકા બહુ જ પડે છે એટલે, નહીંતર 3 દિવસનો ટાઈમ લાગે સુકાતા. તો તમને બતાવું, સરસ આ રીતના કટ કરીએ તો આસાનીથી કટ થઈ જાય છે. અને અવાજ પણ આવે છે. આવી રીતના કટ થાય ત્યાં સુધી સૂકવવાનું છે.
આ રીતના ચિપ્સ કરીએ એટલે તે ઝડપથી સુકાઈ જાય. હવે મિક્સર જાર લેશું, તેમાં ચિપ્સને લેશું અને તેનો પાવડર તૈયાર કરીશું. તૈયાર થયેલા પાવડરને ચાળી લેશું. તો હવે આ જે કોઈક નાના કટકા રહી ગયા છે તેને ફરી બાકીની ચિપ્સ સાથે પીસી લેશું. તો આપણે કેરી સુકવીએ ત્યારે કેરીની ચિપ્સ એકદમ સરસ સુકાઈ ગયેલી હોવી જોઈએ. બિલકુલ મોશિયર ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો મોશિયર હશે તો તે ઝડપથી ખરાબ થઈ જશે. તો બધો પાવડર સરસ ચડાઈ ગયો છે. તો તૈયાર છે એકદમ વ્હાઈટ કાચી કેરીનો પાવડર. મેં 500 ગ્રામ કેરીમાંથી તૈયાર કર્યો છે. તો તમે પણ આ રીતના જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.